આ છે ગુજરાતનું નંબર 1 લે વેચ ચેનલ. તો હમણાં જ મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે. થઈને ટ્રેલર વેચવાનું છે. અક્ષર ટ્રેલર છે. કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. કાગળિયા બધા કમ્પ્લીટ જોવા મળશે. ન્યૂ મોડેલ ટ્રેલર છે. તમે કન્ડિશન જોઈ રહ્યા છો. ટ્રેલર અંદર આખો ન્યૂ કલર કરેલો છે. ક્યાંય પણ સડો જોવા નહીં મળે. ટ્રેલર અંદર તળિયું પણ ચોખ્ખું છે અને ટ્રેલરના ટાયર મોટા જોવા મળશે. મોટા ટાયર જે મીડિયમ કન્ડિશનમાં છે. બાકી ટ્રેલરની ફૂલ જવાબદારી. વિડીયો અંદર આખું ટ્રેલર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટ્રેલરની અંદર કલર આખો નવો કરેલો છે. કિંમત માત્ર 1,32,000. કિંમતમાં મોમૈયાભાઈ ફેરફાર કરી આપશે. કિંમત ફિક્સ નથી. ટ્રેલર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેલર તમને જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ખંભાલિયા અને ગોકર્ણ શેરડી ગામે જોવા મળશે. વિડીયોની નીચે ટાઇટલમાં મોમૈયાભાઈ નામ 63,513 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેલર લઈ શકો છો. ટ્રેક્ટર જોઈ રહ્યા છો. ઉત્સવ એન્ટરપ્રાઇઝ બધા ટ્રેક્ટર વેચવાના છે. જેમાં મેસી ટ્રેક્ટર છે, મહિન્દ્રા ટ્રેક્ટર છે, આઈશર ટ્રેક્ટર છે, સોનાલિકા ટ્રેક્ટર છે, ફોર્ડ ટ્રેક્ટર છે, ફાર્મટ્રેક ટ્રેક્ટર છે. બધા જૂના ટ્રેક્ટર તમને એકદમ વ્યાજબી ભાવે અને એકદમ સારા કન્ડિશનમાં મળી જશે. તો તમે ઉત્સવ એન્ટરપ્રાઇઝની મુલાકાત લઈ શકો છો રૂબરૂ સ્થળ ઉપર, અથવા ફોન કરી અને ત્યારબાદ પણ રૂબરૂ સ્થળ ઉપર જઈ અને કોઈ પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. તમામ કંપનીના ટ્રેક્ટર એકદમ વ્યાજબી ભાવે તમને મળી જશે. હવે આ તમામ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ, તાલુકો માલિયા હાટીના અને ગળુ ગામે જોવા મળશે. કોઈ પણ ટ્રેક્ટર લેવા હોય તો વિડીયો નીચે ઉત્સવ એન્ટરપ્રાઇઝ ટ્રેક્ટરના માલિકનું નામ અને નંબર 91,067 વાળા નંબર ઉપર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર તમે લઈ. પુત્ર 275 DI ટ્રેક્ટર વેચવાનું છે ભીખુભાઈને. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2007ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર એકદમ સારું છે. કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ટ્રેક્ટરમાં એન્જિન પાવરફુલ જોવા મળશે. ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે. આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશન સ્લેપ સ્ટાર્ટમાં જોવા મળશે. બેટરીનું કન્ડિશન પણ સારું છે. ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ, એન્જિન પાવરફુલ. ટ્રેક્ટરના ટાયર એકદમ મિત્રો ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. આખું ટ્રેલર તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. બાકી ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત 2,30,000 રાખેલી છે ભીખુભાઈએ. કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર થઈ જશે. આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર અને ભોગાત ગામે જોવા મળશે. ભોગાત વાડી વિસ્તાર. ટ્રેક્ટર લેવા માટે વિડીયો નીચે ભીખુભાઈ નામ આપેલું છે. 98,240 વાળા નંબર ઉપર તમે ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. જોન્ડિયર ટ્રેક્ટર વેચવાનું છે. જોન્ડિયર 5038D ટ્રેક્ટર છે. મોડલ 2011ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. ટીપટોપ કન્ડિશન. વિડીયો અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, એન્જિન પાવરફુલ. એક્સચેન્જમાં પણ તમે તમારું જૂનું ટ્રેક્ટર દઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. તો એક્સચેન્જ પણ ઓથીભાઈ તમને કરી આપશે. બાકી ફૂલ જવાબદારી ટ્રેક્ટરની. બેટરી પણ સારા કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, એન્જિન પાવરફુલ. સીટ છત્રી સારા કન્ડિશનમાં. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. 50% જેવા ટાયર છે. બાકી ટીપટોપ કન્ડિશન. ટ્રેક્ટરની કિંમત હોથીભાઈએ 2,75,000 રાખેલી છે. કિંમતમાં તમને રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવર, સાજડિયારી ગામે જોવા મળશે. વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક હોથીભાઈનું નામ 98,98,28 વાળા નંબર ઉપર ફોન કરી જોન્ડિયર ટ્રેક્ટર તમે લઈ. ટ્રેક્ટર વેચવાનું છે કાનાભાઈને. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2017ના મોડલનું આ ટ્રેક્ટર છે. 1 ઓનર એટલે કે કાનાભાઈએ જ ચલાવેલું આ ટ્રેક્ટર છે. માત્ર 8,000 કલાક જ ચાલેલું આ ટ્રેક્ટર છે. કન્ડિશન તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, એન્જિન પાવરફુલ, પેટીપેક એન્જિન. ટ્રેક્ટરમાં કંઈ પણ પાનું મારેલું નથી. કંપનીનો જ કલર છે. ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ જોવા મળશે. સીટ છત્રી પણ સારા છે. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી ફૂલ જવાબદારી ટ્રેક્ટરની કિંમત 3,70,000 અંદાજિત રાખેલી છે કાનાભાઈએ.
કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો પોરબંદર અને પારાવાડા ગામે જોવા મળશે. વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક કાનાભાઈનું નામ 98 વાળા નંબર ઉપર ફોન કરી જોંડિયર નથુભાઈને 2 ટ્રેક્ટર અને 1 ટ્રેલર વેચવાના છે. સૌપ્રથમ તમને આઈસર ટ્રેક્ટરની વાત કરું તો આઈસર 333 ટ્રેક્ટર છે. મોડલ 2018ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, ટાયર મીડિયમ કન્ડિશનમાં, ટ્રેક્ટરની ફૂલ જવાબદારી. બીજું ટ્રેક્ટર છે સોનાલિકા DI 740 જે 2014ના મોડેલનું ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટર પણ કંપની ફિટિંગ એન્જિન છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, ફૂલ જવાબદારી, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં. ત્રીજું છે 4 વ્હીલ ટ્રેલર, મારુતિ ટ્રેલર છે, 2008ના મોડેલનું છે. કંપનીનો કલર છે, ક્યાંય પણ સડો નથી, ચોખ્ખું સાચવેલું આ ટ્રેલર છે. કોઈ પણ વસ્તુ તમારે લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા, દુદાણા ગામે જોવા મળશે. બાકી તમારી કિંમત અને વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે નથુભાઈ નામ આપેલું છે, 9747 વાળા નંબર ઉપર ફોન કરી કોઈ પણ વસ્તુ લઈ શકો છો. અંદર તમે જે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ભનુભાઈને વેચવાનું છે. ન્યૂ હોલેન્ડ 3037 ટ્રેક્ટર છે. મોડલ 2013ના મોડેલનું ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. પાર્સિંગ 2021નું છે. બાકી તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. કંપનીનો કલર, કંપની ફિટિંગ એન્જિન, કંપનીના જ ટાયર જોવા મળશે. કંપની ટાયરમાં આખું ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી, ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. સીટ છત્રીનું કન્ડિશન પણ સારું છે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, બેટરી પણ સારી જોવા મળશે. કિંમતની વાત કરું તો ભનુભાઈએ ટ્રેક્ટરની કિંમત 2,70,000 રાખેલી છે. કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર થઈ જશે, એ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો બગસરા, હામાપુર ગામે જોવા મળશે. વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક ભનુભાઈનું નામ 99250 વાળા વિડીયો નીચે નંબર આપેલા છે, તો ફોન કરી ટ્રેક્ટર લઈશું. વિડીયો અંદર તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો દાદુભાઈને વેચવાનું છે. મહિન્દ્રા 275 DI ભૂમિપુત્ર ટ્રેક્ટર છે. મોડલ 2010ના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. એન્જિન આખું પાવરફુલ, ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન છે. કંપનીનો કલર છે. ગેર હાઇડ્રોલિક 100%. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બેટરીનું કન્ડિશન પણ સારું છે. વિડીયો અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, ક્યાંય પણ ટ્રેક્ટર અંદર સડો પણ જોવા નહીં મળે. ટાયર મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના. દાદુભાઈએ ટ્રેક્ટરની કિંમત અંદાજિત 2,80,000 રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર ઓછી કિંમત પણ થઈ જશે, આ કિંમત ફિક્સ રાખેલી નથી. ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર, સણોસરી ગામે જોવા મળશે. વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક દાદુભાઈનું નામ આપેલું છે. 98 વાળા નંબર ઉપર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 9712499876 વાળા નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.